सब्सक्राइब कर जो चैनल ने अने बेल आइकन पर क्लिक कर जो नवा अपलोड मेड़वा में। प्रणाम मित्रों, स्वागत छे आप सब नो गुड़ी फूडी पर। तो आज अपने गुजराती ने विशेष वानगी सीखवाना छे, जे ना के फक्त गुजराती में पण अन्य राज्य ना लोको में पण खूब ज लोकप्रिय छे। जी हाँ, तमारो अनुमान सही छे। आ वानगी नो नाम छे दाल ढोकली। जेम के तमने खबर छे, गुड़ी फूडी पर हमें बधी वानगीओनी रेसिपीओने बदलीने एने एकदम पौष्टिक एवं स्वादिष्ट बनावी दईए छे, एटले ज आपणे आ वानगीनुं नाम बदलीने वेजी ढोकली राख्युं छे। हाँ, आपणे नियमित दालना बदलामां शाकनो उपयोग कर्यो छे अने तमे मानसोनी ए खूब ज स्वादिष्ट एवं पौष्टिक थई गई छे। तो चलो आपणे जोई लईए वेजी ढोकली बनावा माटेनी सामग्री। तो आपणे आ बधी सामग्रीओनो उपयोग करवाना छे वेजी ढोकली बनावा माटे। विस्तारमां प्लेन तुराई, एक दूधी बॉटल गॉर्ड, एक कलकु स्पॉन्ज गॉर्ड, कोथमीर, लाल मर्च पाउडर, हळदर, धाणा जीरा पाउडर, स्वाद अनुसार मीठू, एक कप घऊनो लोट, एक कप पाणी, एक टेबलस्पून जीरु, राई, अजमो, कड़ी पत्ता, एक टेबलस्पून तेल। सौ प्रथम आपणे घऊना लोटनो पिंडो बनावशुं। एना माटे आपणे 5-6 टेबलस्पून घऊनो लोट लईशुं। एमां आपणे लाल मरचू पाउडर, हळदर अने स्वाद अनुसार मीठू उमेरी દઈશું। આપણે આ બધી સામગ્રીઓને યોગ્ય રીતે ભેળવી લઈશું અને એમાં થોડું પાણી ઉમેરીને નરમ લોટ કેળવી લઈશું। હવે આપણે આ તૈયાર લોટને ઢાંકણાથી ઢાંકી દઈશું તાકે સુકાઈ ના જાય। આ લોટને આપણે 15-20 મિનિટ માટે ઢાંકશું, ત્યાં સુધી આપણે કરી બનાવી દઈશું ઢોકળીની। એના માટે આપણે લઈશું તુરાઈ, દૂધી અને ગલકાને અને એને આપણે ધોઈ લઈશું, એના છિલકાને ઉતારી દઈશું, એને નાના નાના ટુકડામાં કાપીને એને મિક્સચરમાં નાખી દઈશું। આમાં પાણી ઉમેરીને આપણે વલોડી લઈશું અને આપણો પલ્પ તૈયાર થઈ ગયો છે। હવે આપણે એક પેડીમાં 1 ટેબલસ્પૂન તેલ લઈશું, એમાં રાઈ અને જીરું ઉમેરી દઈશું। જ્યારે રાઈ તડતડ બોલે તેમાં આપણે કડી પત્તા ઉમેરી દઈશું અને હળદર પાઉડર, લાલ મરચું પાઉડર અને ધાણા જીરા પાઉડર પણ નાખી દઈશું। પાણી ઉમેરી દઈશું અને હવે આપણે અજમોને અચકચરું બનાવી દઈશું મસળીને, જેવી રીતના બતાડ્યું છે, અને એને આ મિશ્રણમાં ઉમેરી દઈશું। આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને એને ગરમ થવા દઈશું ધીમા તાપ પર। આપણે બાંધેલા લોટને હવે મોટા મોટા લુવા પાડી લઈશું। જ્યાં સુધી આ કરી ઉકળી રહી છે ત્યાં સુધી આપણે નરમ નરમ ઢોકળી બનાવી દઈશું। ઢોકળી બનાવવા માટે આપણે સૂકા ઘઉંના લોટનો દમણનો ઉપયોગ કરશું અને ઢોકળીઓને આપણે ત્યાં સુધી વણશું જ્યાં સુધી સમાન રૂપે પાતળી નથી થઈ જતી। આ ઢોકળીઓને આપણે બંને બાજુ થોડું શેકવા દઈશું। આ ઢોકળીઓને આપણે ચોરસ આકારમાં કાપી લઈશું। ઉકળતા પાણીમાં આપણે વેજી પલ્પને ઉમેરી દઈશું અને આપણે ઢોકળીઓને પણ એક પછી એક એમાં ઉમેરી દઈશું અને એને 10 મિનિટ માટે ઉકળવા દઈશું। ધ્યાન રાખશું કે આપણે ઢોકળીઓને મધ્ય ભાગમાં સતત હલાવતા રહીશું તાકી એ સ્થાયી થઈને પેણીના તળ પર ચીપકી ન જાય। તો હવે આપણે આ ઢોકળી તૈયાર થઈ ગઈ છે પીરસવા માટે। મિત્રો, અગર આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો નીચે લાઈક બટન પર ક્લિક કરજો। અમને તમારા લાઈક્સ પરથી જ ખબર પડે કઈ રેસિપીના વિડીયોઝ બનાવવા માટે। અગર આ વિડીયો જરા પણ મદદ કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમને કોઈ ફરમાઈશ હોય રેસિપી માટે તો જરૂરથી કમેન્ટ સેક્શનમાં લખજો। તો અગલા વખત સુધી ખૂબ ખૂબ આભાર જોવા માટે આવજો। અમારા કામને સહયોગ આપવા માટે લાઈક બટન પર ક્લિક કરજો, કમેન્ટ કરજો અગર આપણને કોઈ રાય કાં તો પ્રશ્ન હોય તો, અને શેર કરજો એવા લોકો સાથે જેને આની જરૂરત છે। અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલજો નહીં। ધન્યવાદ।